હેલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું થાબડી પેંડાની રેસીપી। તો ચલો એકદમ સરળ રીત અને પરફેક્ટ માપ સાથે રેસીપી શરૂ કરીએ। અને જો તમને મારી રેસીપીઝ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। તો થાબડી પેંડા બનાવવા માટે મેં 1 લીટર જેટલું અમૂલ ગોલ્ડ દૂધ લીધું છે। તમે કોઈ પણ ફૂલ ફેટવાળું દૂધ લઈ શકો છો। અને હવે આપણે આ દૂધને એક પેનમાં લઈ લઈશું। જે જાડા તળિયાવાળું વાસણ હોય એમાં આ દૂધને આપણે કાઢી અને ત્યારબાદ હવે હાઈ ગેસની ફ્લેમ પર એક ઉભરો લઈ આવવાનો છે। દૂધને સતત ચલાવતા રહેવાનું અને એક ઉભરો આવી જાય ત્યારબાદ હવે આપણે આમાં ખાંડ ઉમેરીશું। તો આ દૂધમાંથી આપણે અત્યારે માવો તૈયાર કરી રહ્યા છીએ, એટલે અડધો કપ જેટલી સ્ટાર્ટિંગમાં ખાંડ ઉમેરીશું, જેનાથી જે માવો તૈયાર થશે થોડો મીઠો માવો તૈયાર થશે। અને આ ખાંડ છે ઓગળી જાય ત્યારબાદ 5 મિનિટ સુધી દૂધને ઉકાળીશું, જેનાથી એ થોડું ઘાટું થઈ જાય। તો હવે ખાંડ પણ ઓગળી ગઈ છે અને દૂધ પણ થોડું ઘાટું થઈ ગયું છે। તો હવે આ દૂધને આપણે ફાડીશું। તો એની માટે મેં 1 ટીસ્પૂન જેટલો ફટકડીનો પાવડર લીધો છે। ફટકડીના પાવડરને એલમ પાવડર પણ કહે છે, જે કરિયાણાની દુકાને એકદમ ઇઝીલી મળી જશે। અને જો તમે અમૂલ દૂધ લેતા હોય તો 1 ટીસ્પૂન જેટલો ફટકડીનો પાવડર લેવાનો અને ફટકડીનો પાવડર નાખ્યા બાદ હાઈ ગેસની ફ્લેમ પર આને સતત ચલાવતા રહેવાનું છે। જો તમે અમૂલ દૂધ સિવાયનું કોઈ પણ બીજું દૂધ લેતા હોય જે ફૂલ ફેટ હોય તો એમાં તમે હાફ ટીસ્પૂન જેટલો એલમ પાવડર એટલે કે ફટકડીનો પાવડર નાખો તો ચાલે। લીંબુના રસનો ઉપયોગ દૂધ ફાડવા માટે આ રેસીપીમાં ન કરવો, કારણ કે એનાથી પનીર છે થોડું ચૂઈ બને છે અને થોડું ખટાશવાળું બને છે। અમૂલનું દૂધ છે પ્રોસેસ થયેલું દૂધ હોય છે, એટલા માટે અહીં ફટકડીના પાવડરની માત્રા છે બીજા બધા દૂધમાં યુઝ કરી એના કરતાં થોડી વધારે લેવાની। તમે જોઈ શકો છો એમ કે હું સતત ચલાવતી રહી છું આ દૂધને અને પનીર છે તૈયાર થવા લાગ્યું છે। અહીં ગેસની ફ્લેમ છે લો કે મીડિયમ ન કરવી, હાઈ ગેસની ફ્લેમ પર જ આ પનીરને તૈયાર કરી લેવાનું છે। તો ફટકડીનો પાવડર નાખ્યા બાદ 8 થી 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને પનીર છે તૈયાર થવા લાગ્યું છે। પાણી એકદમ અલગ થઈ ગયું છે। હવે આપણે આ પાણીને બાળી નાખવાનું છે। તો પાણી બાળવા માટે પણ અગેન આપણે અહીં હાઈ ફ્લેમ પર જ આ પાણી બાળીશું, જેનાથી આપણું પનીર છે એ ચૂઈ ન થઈ જાય। તો પનીર તૈયાર થઈ ગયું છે। હવે આપણે આ પાણી બળે છે ત્યાં સુધીમાં બીજી એક પ્રોસેસ કરી લઈએ। તો આ પેનને આપણે બીજા ગેસની ફ્લેમ પર રાખી અને હવે આપણે અહીં બીજી પ્રોસેસ કરીશું, એટલે કે ખાંડને કેરેમલ કરવાની। તો એક પેન રાખી દીધું છે, જેમાં અડધો કપ જેટલી ખાંડ ઉમેરીશું અને આ ખાંડને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર કેરેમલ કરવાની છે। તો અહીં આપણે આ પ્રોસેસ કરીએ ત્યારે સાથે સાથે જે પનીરનું આપણે પાણી બાળીએ છીએ એને પણ સતત ચલાવતા રહેવાનું છે અને ત્યાં હાઈ ફ્લેમ જ રાખવાની અને ખાંડને કેરેમલ કરો ત્યાં મીડિયમ ગેસની ફ્લેમ રાખવાની। હવે સ્ટાર્ટિંગમાં એને અડવાની નથી, પણ થોડું એ ઓગળવા લાગે એટલે ચમચીની મદદથી આપણે એને મિક્સ કરી દઈશું। અને અહીં કેરેમલ છે એકદમ સ્ટ્રોંગ ન બને એનું ખાસ ધ્યાન રાખવું। જસ્ટ ખાંડ મેલ્ટ થઈ જાય અને બ્રાઉન કલર આવી જાય એટલે આપણું આ કેરેમલ તૈયાર થઈ ગયું છે। તો તમે જોઈ શકો છો કે કેરેમલનો કલર સરસ બ્રાઉન કલર આવી ગયો છે। તો આપણે હવે આ કેરેમલ તૈયાર થઈ ગયું છે એને પનીર બનાવ્યું છે એમાં એડ કરવાનું છે। તો આ પ્રોસેસ કરો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે। અહીં આપણે આ પેન છે લઈ લેશું અને એમાં ધીરે ધીરે કરતાં કેરેમલ છે એડ કરવાનું। આ વસ્તુ કરો ત્યારે ખૂબ જ ધ્યાન રાખવું, દાજી ન જવાય એનું। અને અહીં ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે। તો ધીમે ધીમે કરતાં બધું જ કેરેમલ મેં એડ કરી દીધું છે અને બીજા હાથેથી મેં ચમચા વડે બધું સારી રીતે મિક્સ કરી દીધું છે। હવે તમે જોઈ શકો છો એમ કે કેરેમલ છે એ પનીરમાં સારી રીતે એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે। હવે આ જ્યારે પ્રોસેસ કરો ત્યારે સાથે સાથે અમુક પનીરના ટુકડા મોટા પણ હોય છે, તો એને આપણે આ રીતે ભાંગતા જવાના, જેનાથી એક સરખો દાણેદાર થાબડી પેંડો તૈયાર થાય। તો હવે ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે આ મિશ્રણને સતત ચલાવતા રહેવાનું છે। તો સ્ટેપ બાય સ્ટેપ તમે આ રેસીપી છે ફોલો કરો તો એકદમ ઇઝીલી તમે પણ બજાર જેવા થાબડી પેંડા ઘરે બનાવી શકો છો। હવે તમે જોઈ શકો છો ઘી છૂટું પડવા લાગ્યું છે। તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું। ગેસ બંધ કર્યા બાદ પણ આ મિશ્રણ છે ખૂબ જ ગરમ હોવાના લીધે આ મિશ્રણને 5 થી 7 મિનિટ માટે ચલાવતા રહેવાનું છે। તો તમે જોઈ શકો છો મેં 5 થી 7 મિનિટ માટે ચલાવી લીધું છે અને એ થોડું ઠંડુ થવા લાગ્યું છે। હવે આપણે આમાં ફ્લેવર એડ કરીશું। તો જો તમે ઈચ્છો તો આમાં 1/4 ટીસ્પૂન જેટલો એલચી પાવડર નાખી શકો છો, જે ટોટલી ઓપ્શનલ છે। તમે પસંદ કરતા હોય તો જ નાખો અને એને મિક્સ કરી લેશું। હવે આ મિશ્રણને ઠંડુ કરી લેવાનું છે। તો લગભગ 15 થી 20 મિનિટ જેવો સમય છે એ આ મિશ્રણને ઠંડુ થતાં લાગશે। ત્યારબાદ આપણે એમાંથી પેંડા બનાવીશું। તો મિશ્રણ છે હાથ લગાડો એટલું ઠંડુ થઈ ગયું છે। સાવ ઠંડુ નથી કરી લેવાનું, થોડું એને હુંફાળું રાખવાનું, જેનાથી પેંડો આસાનીથી વળે।
હવે આપણે હાથમાં ઘી લઈ અને હાથને ગ્રીસ કરી લેશું અને ત્યારબાદ મીડિયમ સાઇઝના આમાંથી થાબડી પેંડા તૈયાર કરી લેશું. જો તમે ઈચ્છો કે આની બરફી જેવો શેપ આપવો છે તો તમે કોઈ પણ પ્લેટમાં એને ઢાળી શકો છો ગરમ હોય ત્યારે જ. તો પહેલો પેંડો છે તૈયાર થઈ ગયો છે. આ જ રીતે હું બીજા બધા પેંડા છે તૈયાર કરી લઈશ. તો મારી પાસે બધા જ પેંડા તૈયાર થઈ ગયા છે, જેને આપણે ઉપરથી બદામની કતરણ સાથે ગાર્નિશ કરી લેશું. તો એકદમ સરળ રીત અને પરફેક્ટ માપ સાથે આ થાબડી પેંડાની રેસીપી છે તૈયાર થઈ ગઈ છે. આશા રાખું કે રેસીપી જરૂરથી પસંદ આવી હશે. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.